ક્રિકેટના મેદાનમાં જ્યારે ભારત અને પાકિસ્તાનની ટીમ સામે સામે હોય છે ત્યારે માહોલ દેશભક્તિમય બની જાય છે। વર્લ્ડ કપ 2023 દરમિયાન જ્યારે અમદાવાદ શહેરના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત અને પાકિસ્તાનની ટીમો મેદાનમાં ઉતરી ત્યારે આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા। જો કે આ વખતે મામલો દેશભક્તિથી લઈ રામભક્તિ સુધી પહોંચી ગયો હતો। નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ જોવા આવેલા દર્શકોએ જોરશોરથી જય જય શ્રીરામના નારા લગાવ્યા હતા। ઘણા નેતાઓએ મેચના વિડીયોને ટ્વીટ પણ કર્યા છે। મેચ પૂરી થઈ ગઈ છે, પરંતુ હવે તેના પર રાજકારણ શરૂ થઈ ચૂક્યું છે। તેની શરૂઆત આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કરી છે। તેમણે સૌથી પહેલા રામધૂન પર સ્ટેડિયમમાં નાચી રહેલા ભારતીય ક્રિકેટ ફેન્સનો વિડીયો ટ્વીટ કર્યો હતો। આ પછી કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગ ઠાકુર પણ તેમાં સામેલ થઈ ગયા હતા। આ પછી સમગ્ર ટ્વિટર અને ફેસબુક આવા વિડીયોથી ભરાઈ ગયું હતું। જો કે ઇન્ડિયા ગઠબંધનના એક પણ નેતાઓએ આ વિડીયો શેર કર્યા નથી। એટલું જ નહીં, એમ કે સ્ટાલિનના પુત્ર દ્વારા પણ પાકિસ્તાની ખેલાડીઓની સામે જય શ્રીરામના નારા લગાવવા બદલ ભારતીય ક્રિકેટ ચાહકોને ઠપકો આપ્યો હતો। બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ। હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે। ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ।